हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे राम राम हरे हरे। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण माताजी, दंडवत प्रणाम। પ્રભુજી, હું તમને એક સ્લાઇડ શેર કરું છું, તો તમને સ્ક્રીન શેરિંગ ફાવશે કરતા? ના માતાજી, હું નથી શેર કરી નથી હજી, એટલે નથી ભાવતી. હું તમને હોસ્ટ આપી દઉં છું પાછો. તમે મને હોસ્ટ આપો ને, ટ્રાય કરો. હા હા, હોસ્ટ કરો ને. હરે કૃષ્ણ આપી દીધું મને. હરે રામ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। મારી સ્ક્રીન દેખાય છે ને પ્રભુજી? હા હરે માતાજી, કૃષ્ણ દેખાય છે, દેખાય છે. સિસ્ટર દેખાય છે ચાલુ ને? આવી ગયું ઓકે, છે. હા હા હા। હરે કૃષ્ણ. હરે કૃષ્ણ। સર્વે દીક્ષા લેનાર દીક્ષાર્થીઓને મારા સાદર પ્રણામ। આપણે પ્રભુપાદને પ્રાર્થના કરીને આજના ક્લાસની શરૂઆત કરીશું। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं
સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबन्धु जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोस्तुते तप्त काञ्चन गौरांगी श्री राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण सर्वे वाला वैष्णव ने हरे कृष्ण माताजी, दंडवत प्रणाम। हरे कृष्ण माताजी, दंडवत प्रणाम। हरे कृष्ण दंडवत प्रणाम। જે આપણી આ સિરીઝ ચાલી રહી છે એમાં આજે આપણે શિષ્ટાષ્ટકમ અને 10 નામ અપરાધ જોવાના છે। જો સવારે મંગલા આરતી જે એટેન્ડ કરતા હોય ને એમને ખબર હશે કે મંગલા આરતી પતે, નરસિંહ આરતી પતે, તુલસી આરતી પતે એના પછી શિષ્ટાષ્ટકમ બોલવામાં આવે છે। અને આ જે શિષ્ટાષ્ટકમ છે, અષ્ટકમ એટલે 8 પદોનો સમૂહ છે। અને આપણે ચૈતન્ય મહાપ્રભુએ આ શિષ્ટાષ્ટકમ આપણને આપ્યું છે, તો હું પ્રયત્ન કરીશ કે એને સમજાવી શકું। શ્રી શિષ્ટાષ્ટકમ ભગવાન ચૈતન્ય મહાપ્રભુએ તેમના શિષ્યોને કૃષ્ણના વિજ્ઞાન વિશેના પુસ્તકો લખવાની સૂચના આપી હતી અને તેમના અત્યાર સુધીના અનુયાયીઓએ તે ચુસ્તપણે અમલમાં મૂકવાનું ચાલુ રાખ્યું છે। અત્યારે પણ આપણે જોઈએ તો આપણે શિષ્ટાષ્ટકમ રોજે બોલીએ જ છે। ભગવાન ચૈતન્યએ શીખવેલા દર્શન શાસ્ત્ર વિશે સંસ્કરણ અને વર્ણન ગુરુ શિષ્ય પરંપરાના કારણે વાસ્તવમાં ઘણું જ વિપુલ, કાળજી ભરેલું અને સુસંગત છે। ભગવાન ચૈતન્ય તેમની યુવાવસ્થામાં એક જ લખ્યું હતું ને આ 8 શ્લોકોને સ્પષ્ટપણે એમના મિશન, એમનો જે ઉપદેશ હતો એ પ્રગટ કરવામાં આવે છે। તો એ આપણે શરૂ કરીશું। चेतोदर्पणमार्जनं भवमहादावाग्निर्वापनं श्रेयः कैरवचन्द्रिका वितरणं विद्यावधूजीवनम् आनन्दाम्बुधिवर्धनं प्रतिपदं पूर्णामृतस्वादनं स्वाधर्मस्नपनं परं विजयते श्रीकृष्ण संकीर्तनम्। આ પહેલું પદ છે, એનો અર્થ આપણે જાણીએ કે આમાં શું કહેવામાં આવ્યું છે। શ્રી કૃષ્ણ સંકીર્તનનો જય હો, જે આપણે હરે કૃષ્ણનો જે સંકીર્તન છે એની જય હો, જે વર્ષોથી હૃદયમાં ભેગી થયેલી ધૂળને સાફ કરે છે। આપણું જે હૃદય છે એમાં આપણે કેટલાય જન્મો લીધેલા છે અને બધા જન્મોની ધૂળ લાગી છે કે જેના કારણે આપણા હૃદયમાં બિરાજમાન ભગવાનને પણ આપણે જોઈ શકતા નથી। તો આમાં વિનંતી કરી છે કે જે વર્ષોથી ધૂળ લાગેલી છે આપણા હૃદયને, તો એને એના હૃદયનું શુદ્ધિકરણ કરે છે અને જન્મ મૃત્યુની પુનરાવૃત્તિ, વારે ઘડીએ જન્મ અને મૃત્યુ લઈએ છે એનું પુનરાવર્તન પામતા બદ્ધ જીવનના અગ્નિને શાંત કરે છે। આ સંકીર્તન આંદોલન સમગ્ર માનવ જાત માટે
પરમ આશીર્વાદ છે, કારણ કે તે પરમાર્થ રૂપી ચંદ્રના કિરણો ફેલાવે છે. તે સર્વ દિવ્ય જ્ઞાનનું જીવન છે. તે દિવ્ય આનંદ સાગરને વધારે છે અને જેના માટે આપણે સદા આતુર રહીએ છીએ તે અમૃતનું આપણને પૂર્ણ રીતે આસ્વાદન કરાવવા માટે લાયક બનાવે છે. એટલે આપણી તો લાયકાત નથી કશી કે આપણે જે અમૃત છે એ અમૃતનું પાન કરી શકીએ, પણ જે સંકીર્તનનો ફેલાવો આપણને ચૈતન્ય મહાપ્રભુએ કર્યો હતો એ સંકીર્તન દ્વારા આપણે ખરેખર જે ભગવાનનું નામ જપ છે તેનો આસ્વાદન કરી શકીએ છીએ. નામનાકારી બહુધા નિજ સર્વશક્તિ તત્રાર્પિતા નિયમિતઃ સ્મરેણ કાલ એતાદ્વસી તવ કૃપા ભગવન મમાપી દુર્દેવમ ઇદ્રસમ ઇહા જનીનાનુરાગ. આપણે સવારમાં બોલીએ સંસ્કૃતમાં બોલીએ છીએ, ગુજરાતીમાં આપણને એનો અર્થ ખબર હોતી નથી. તો આપણે જોઈએ કે નામનાકારી બહુધા નિજ સર્વશક્તિ તત્રાર્પિતા નિયમિત સ્મરેણ કાલ. હે મારા પ્રભુ, કેવળ આપનું પવિત્ર નામ જ જીવાત્માઓ ઉપર સર્વ આશીર્વાદ પ્રદાન કરી શકે છે અને આપના કૃષ્ણ, ગોવિંદ, માધવ, રણછોડ, દ્વારકાધીશ જેવા સેંકડો અને હજારો નામો છે. આ દિવ્ય નામોમાં આપે આપની સર્વ દિવ્ય શક્તિઓ ભરી દીધી છે અને આપના પવિત્ર નામોનું રટણ કરવા માટે કોઈ ચુસ્ત નિયમ પણ નથી ને. જેવી રીતે કે દર્ભનું આસન જોઈએ કે 100 આસન લેવું પડે, આ દિશામાં લો, સવારે જ્યારે કરો છો ત્યારે નાહીને શુદ્ધ થઈને શુદ્ધ કપડાં પહેરીને, આવા કોઈ નિયમો નથી આપ્યા આપણને ભગવાને, કોઈ ચુસ્ત નિયમો નથી. હે મારા પ્રભુ, આપે દયા કરીને આપના પવિત્ર નામો દ્વારા આપને પામવાનો અમને સરળ માર્ગ બતાવ્યો છે. છતાં પણ હું એટલો દુર્ભાગ્યશાળી છું કે મને આપના દિવ્ય નામથી કોઈ આકર્ષણ નથી. એટલે આમાં આપણી સ્થિતિ બતાવી છે કે ભગવાને તો બહુ સહેલી રીતે પોતાનું નામ આપ્યું છે ને, ગમે તે અવસ્થામાં તમે હોવ તમે માળા કરી શકો છો. કોઈ પણ પરિસ્થિતિમાં હોવ કે સિચ્યુએશન તમારી આજુબાજુ ગમે તે હોય, કોઈનું મૃત્યુ થયું છે, કોઈનો જન્મ થયો છે, કઈ પણ સિચ્યુએશન છે, કે તમે બહારગામ છો, ઘરે છો, તમે નાયા છો, નથી નાયા, સૂઈને ઉઠ્યા છો, એટલા બધા કૃષ્ણ કૃપાળુ છે આપણી ઉપર કે બધી રીતે બસ ભગવાન શું કહે છે કે માત્ર મારું સ્મરણ કરો. પણ આપણે એવા દુર્ભાગ્યશાળી છીએ કે આટલો સરળ રસ્તો છે છતાં પણ આપણને એ રસ્તો દેખાતો નથી. તૃણાદપી સુનીચેન તરોરપી સહિષ્ણુના અમાનીના માનદેના કીર્તનીય સદા હરિ. મનુષ્યએ મનથી નમ્ર અવસ્થામાં રહીને પોતાની જાતને શેરીમાંના ઘાસના તણખલાથી પણ વધુ નમ્ર માનવું જોઈએ. ભગવાનના પવિત્ર નામનું કીર્તન કરવું જોઈએ. મનુષ્યએ વૃક્ષ કરતા પણ વધારે સહનશીલ થવું જોઈએ. મિથ્યા મનોભાવની સર્વ ભાવનાથી મુક્ત થવું જોઈએ અને બીજાઓને માન આપવામાં સદા તત્પર રહેવું જોઈએ. મનની આવી અવસ્થામાં મનુષ્ય ભગવાન શ્રી હરિના પવિત્ર નામનું સતત કીર્તન કરી શકે છે. તૃણાદપી સુનીચેન. તૃણ એટલે ઘાસનું તણખલું. આપણે જોઈએ કે ઘાસનું તણખલું જેમ પવન આવે ને એ બાજુની દિશામાં ઢળી પડે છે. એનો અર્થ એવો છે કે આપણે પણ એટલા બધા કોમળ બનવું જોઈએ. આપણામાં શું છે? અહંકાર છે, ઈગો છે. મને આવું કોણ કહી જાય, આ મને આવું બોલ્યો જ કેમ, ઈગો રાખીએ છીએ ને. પણ કે છે કે જો સીધું વૃક્ષ હોય ને એ નમતું નથી, તો શું થશે? વાવાઝોડું આવશે તો એ વૃક્ષ મૂળમાંથી ઉખડીને પડી જાય છે. કોઈ દિવસ ઘાસને ગમે તેટલું પવન આવ્યો હોય, વાવાઝોડું આવે તો ઘાસને મૂળમાંથી ઉખડતા આપણે જોયું છે? નહીં. કેમ? તો કે એ નમી પડે છે. એટલે આપણે પણ એટલા સરળ થઈને એટલા નમીને રહેવાનું છે, તણખલાની જેમ. અને વૃક્ષના જેવું સહનશીલ થવાનું છે. જો કોઈ વૃક્ષને પથ્થર મારે ને તો પણ વૃક્ષ એને ફળ આપે છે. બાકી ધારે તો કેમ એની ડાળ પાડીને એને પોતાની નીચે દબાવી નહીં શકતું? કરી શકે છે ને, પણ નહીં. વૃક્ષ બહુ સહનશીલ છે. ઠંડી, ગરમી, વરસાદ બધું સહન કરે છે. ઉપરથી આપણને જો તડકો હશે તો વૃક્ષ તડકો સહન કરીને આપણને છાંયડો આપશે. વરસાદમાં પણ એકદમ જો ચાલુ થાય આપણે બધા શું કરીએ? વૃક્ષ નીચે ઉભા થઈ જઈએ છીએ એટલા માટે. અને બધું સહન કરીને પણ
વૃક્ષ તો આપણને ફળ આપે છે ને, તો મિથ્યા અભિમાન આપણે દૂર કરવું જોઈએ અને સદાય ભગવાનના પવિત્ર નામનું સંકીર્તન કરવું જોઈએ. ન ધનમ ન જનમ ન સુંદરીમ કવિતામ વા જગદીશ કામયે મમ જન્મની જન્મનીશ્વરે ભવતાદ ભક્તિ આહેતુકી ત્વયી. હે જગદીશ, હે જગતના પિતા, હે જગતના પાલનહાર, મને સંપત્તિ ભેગી કરવાની ઈચ્છા નથી. ન ધનમ ન જનમ ન સુંદરી, કે કોઈ સુંદર સ્ત્રીની પણ મને ઈચ્છા નથી, કે કોઈ પણ અનુયાયીઓની પણ ઈચ્છા નથી કે મારા બહુ બધા ફ્રેન્ડ્સ એન્ડ ફોલોવર હોય ને મને આટલી બધી લાઇક્સ મળે, આવી કોઈ મારી ઈચ્છા નથી. મને જન્મે જન્મે જેટલા પણ હું જન્મ લઉં એટલા બધા જ જન્મમાં ફક્ત અને ફક્ત તમારી અહેતુકી ભક્તિમય સેવાની જ ઈચ્છા છે. અને આપણે પણ આ જ વસ્તુ ભગવાન પાસે માંગવાની છે. ન ધનમ ન જનમ ન સુંદરી મમ જન્મની જન્મનીશ્વરે ભવતાદ ભક્તિ અહેતુકી ત્વયી. એવું તો છે નહીં કે આપણે એવા કોઈ સારા ભક્ત છીએ કે આપણો બસ આ છેલ્લો જન્મ છે, નેક્સ્ટ બર્થ તો આપણે ભગવાનના ગોકુળ વૃંદાવન ધામમાં હોઈશું. આપણે તો કેટલાય જન્મોના બધા આપણા સંચિત કર્મો છે ભેગા લઈને ચાલી રહ્યા છે. પણ ભગવાન પાસે એક જ વસ્તુ માંગવાની છે કે જેટલા પણ જન્મ આપો ભગવાન, તમારી ભક્તિ મને આપજો. અત્યારે તો આપણે બધા ઘણી મોટી ઉંમરના છીએ કે જે અત્યારે જોડાયા છે, તો આટલા બધા વર્ષો આપણે વેડફી નાખ્યા ને, ક્યાં આપણને જ્ઞાન થયું ભગવાન માટેનું? આપણે આપણી ભૌતિક જે પડોજળ હતી એમાં જ ફસાયેલા છીએ. હવે આપણને આટલી ઉંમરે આપણને જ્ઞાન થયું, તો ભગવાનને કહેવાનું કે ભગવાન આવતો જન્મ આપો ને તો પહેલેથી જ અમને તમારી ભક્તિ આપજો, કે જેથી આ સમય અમૂલ્ય છે એ વેડફી ના કાઢીએ. ઐનંદ તનુજ કિંકરમ પતિતાંબા વિશે મે ભવાંબુધો કૃપયા તવ પાદ પંકજમ સિતધુલી સદ્રસમ વિચિંતય. હે નંદ તનુજ એટલે નંદના પુત્ર કૃષ્ણ, હું આપનો સનાતન સેવક છું, છતાં કોઈ કારણસર હું આ જન્મ અને મૃત્યુના ભવસાગરમાં પતન પામ્યો છું. કેમ કે જીવ જ્યારે આવે છે ત્યારથી જ તો ભગવાનનો સેવક છે ને, એટલે કે જ્યારથી હું જન્મ્યો છું ત્યારથી હું તમારો સેવક તો છું, પણ જન્મ મૃત્યુના ભવસાગરમાં પતન પામું છું, જન્મું છું, મરું છું ને આ સાગરમાં પડી રહ્યો છું. તમે મારી પર કૃપા કરો અને આ જે ભવસાગર છે જન્મ મૃત્યુનું, એમાંથી મને ઉગારી લો અને તમારા ચરણ કમળમાં રજકણ તરીકે રાખો. વધારે કાંઈ નથી જોઈતું, તમારા પગની ધૂળ બનાવીને રાખો ભગવાન, એમાં પણ હું ખુશ છું. નયનમ ગલદ શ્રુધારયા વદનમ ગદગદ રુદિયા ગિરા પુલકે નિચિંતમ વપુ કદા તવ નામ ગ્રહણે ભવિષ્યતિ. હે મારા નાથ, આપના પવિત્ર નામોનું રટન કરતા કરતા ક્યારે મારી આંખો સતત પ્રેમ અશ્રુઓથી સુશોભિત થશે? એટલે ભગવાનનું નામ જ્યારે આપણે નામ રટન કરીએ તો એટલી શું કહેવાય, એટલું ડીપમાં થવું જોઈએ કે નામ રટન કરતા કરતા આંખમાંથી આંસુ નીકળી જાય. ઘણી વખત એવું થાય છે કે આપણે મંદિરમાં જઈએ અને ભગવાનનો વિગ્રહ જોઈએ, ભગવાનના દર્શન કરીએ, એમનું રૂપ જોઈને જ આંખમાંથી પાણી નીકળવા લાગે છે કે કેટલા સરસ દેખાય છે મારા પ્રભુ. તો આવું રટન કરતા કરતા ક્યારે મારી આંખમાંથી આંસુ નીકળશે પ્રભુ? આપના દિવ્ય નામોનું ઉચ્ચારણ કરતા કરતા ક્યારે મારો કંઠ રૂંધાઈ જશે અને ક્યારે મારા શરીરની રૂંવાટી ઊભી થઈ જશે, એટલે કે મને એવું રોમાંચ ક્યારે થશે? આપણે ઘણી વખત બહુ આમ એક્સાઇટેડ થઈ જાય તો હાથના રૂંવાટા ઊભા થઈ જાય. ક્યારે નામ રટન કરતા કરતા આ સ્થિતિ ભગવાન મારી ક્યારે આવશે? યુગાયિતમ નિમિષેણ ચક્ષુષા પ્રાઉષાયિતમ શૂન્યાયિતમ જગત સર્વ ગોવિંદ વિરહેણ મે. હે ગોવિંદ, હે ઇન્દ્રિયોના સ્વામી, આપના વિરહમાં, આપના દુઃખમાં મને એક ક્ષણ 12 વર્ષ અથવા તેનાથી પણ વધુ હોય એવી લાગે છે. મુસળધાર વરસાદ જેમ મારી આંખોમાંથી અશ્રુધારાઓ વહી રહી છે અને આપની ગેરહાજરી, હું સમસ્ત જગત આપની ગેરહાજરીમાં જ્યારે તમે નથી ત્યારે હું આ સમસ્ત જગત શૂન્ય અનુભવી રહ્યો છું. એટલે આમાં ભગવાનનો વિરહ બતાવ્યો છે કે જ્યારે ભગવાન નથી ત્યારે એક ક્ષણ, એક મુમેન્ટ પણ એવી લાગે જાણે 12 વર્ષ વીતી ગયા હોય અને આંખોમાંથી અશ્રુધારાઓ વહી રહી છે અને ભગવાનની ગેરહાજરી, એનાથી આખું જગત શૂન્યમય બની ગયું છે.
આશ્લિષ્ય વા પાદરતામ પિનુષ્ટુ મામ અદ્રશ્યનાન મમ હર્તા કરોતુ વા યથા તથા વા વિદધાતુ લંપટો મત પ્રાણનાથસ્તુ સ એવ ના પર. હું કૃષ્ણ સિવાય અન્ય કોઈને મારા સ્વામી તરીકે જાણતો નથી. મારા ફક્ત ને ફક્ત એક જ સ્વામી છે, અને એ છે શ્રી કૃષ્ણ. તેઓ મને બળપૂર્વક આલિંગન આપે કે પછી પોતાના દર્શનથી વંચિત રાખે, મારું હૃદય તોડી નાખે, છતાં પણ તેઓ જ મારા સ્વામી રહેશે. તેઓ સંપૂર્ણપણે જે ધારે તે કરે. ભગવાન તો સ્વતંત્ર છે, કારણ કે તેઓ હંમેશા બિનશરતે મારા આરાધ્ય પ્રાણના છે. જો આપણે તો ભગવાનની સ્તુતિ કરીએ તો શું માંગીએ? ભગવાન મારી ઈચ્છા પૂરી કર, જે જોઈએ છે એ તું મને આપ, અર્થ આપ, મોક્ષ આપ, કે જે મારી પાસે નથી એ બધું વસ્તુ તું મને આપ. ભૌતિક વસ્તુ આપણે માંગીએ છીએ. પણ અહીં ચૈતન્ય મહાપ્રભુ શું કહે છે કે ભગવાન તમે મારા સ્વામી છો, હું તમારો સેવક છું, તમને જે કરવું હોય એ કરો. જો તમારે મને આલિંગન આપવું છે તો આલિંગન આપો, તમારા દર્શનથી મને વંચિત રાખવો છે, તમારે મને દર્શન નથી આપવા તો ના આપશો, તમારે મારું હૃદય તોડી નાખવું છે તોડી નાખો, તમારે મને લાત મારવી છે તો લાત મારી દો, તમારે જે કરવું હોય, તમે સ્વતંત્ર છો ભગવાન, પણ તમે મારા આરાધ્ય છો, તમે મારા પ્રાણનાથ છો. તમારા સિવાય બીજા કોઈ મારા દેવ કે કોઈ મારા ઈષ્ટ નથી, કોઈ મારા આરાધ્ય નથી. જનરલી આપણે બધા જે છીએ એ કેવા છીએ કે જ્યાં જે ભગવાન પાસે આપણી મનોકામના પૂરી થતી હોય આપણે સીધા એ ભગવાન પાસે દોડી જઈએ. કોઈ કહેશે કે જાઓ શંકર ભગવાનને જળ ચઢાવો કે શંકર ભગવાનને કાળા તલ અર્પણ કરો, તમારી આ ઈચ્છા પૂરી થશે તો આપણે શંકર ભગવાન પાસે જઈશું. પાછો કે તકલીફ આવી, પાછું કોઈને બતાવીએ તો કહેશે કે આ દેવીની ઉપાસના કરો, એ દેવીના યજ્ઞ કરો, કાં તો તમે દર્શને જાઓ, તો આપણે આ કરીશું. કેમ? તો કે આપણો એક પણ અતૂટ વિશ્વાસ નથી. પણ જ્યારે આપણે એક જ ભગવાન એટલે કે આપણા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ પર પૂરેપૂરો આપણો આત્મવિશ્વાસ, આપણા આરાધ્ય સમજીને એમની પર વિશ્વાસ રાખીને એમને પૂજીએ છીએ, ત્યારે ચોક્કસ ભગવાન આપણી પરીક્ષા લેવા આવે જ છે. ભગવાન જોવા માંગે છે કે આ મારો ભક્ત કેવો છે, ડગી જાય છે કે નથી ડગી જતો. અને જો આપણે ડગી જઈએ તો એ આપણી ભક્તિ સાચી નથી. ગમે તે પરિસ્થિતિ આવે, જો લાઈફ એવી તો છે નહીં કે આપણે ભગવાનનું શરણ લઈશું તો આપણી લાઈફ બહુ સારી જશે. ઉપરથી ભગવાનનું શરણ લઈએ ને ભગવાન પ્રતિ જેટલા આપણે નામ સ્મરણ કરીએ ને એટલા આપણને દુઃખ વધારે આવે છે. કેમ? તો કે ભગવાન શું કહે છે કે તારા આગળ જન્મ નેક્સ્ટ બર્થના પણ જે બધા કર્મ ભોગવવાના છે ને તો આ જન્મમાં જ પૂરા કરી લે, તો જેનાથી હું તને મારી પાસે તારા બધા કર્મોનો હિસાબ અહીંયા પૂરો થઈ જાય, બેલેન્સ તારું શૂન્ય થઈ જાય, તો હું તને મારી પાસે મારા ધામમાં લેજો. એટલે ભગવાનની ભક્તિ કરવામાં એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે કે તકલીફો તો આવશે, ભગવાનના ભક્તને ઘણી તકલીફો આવે, પણ એનાથી આપણો જે ભગવાન માટેનો વિશ્વાસ છે, ભગવાન માટે જે શ્રદ્ધા છે એ ક્યારે ડગવી જોઈએ નહીં, એને બિલકુલ આંચ નહીં આવવી જોઈએ, તો જ આપણી સાચી ભક્તિ કહેવાય. બાકી માયાદેવી ઉભા જ છે, આવી જા ભાઈ મારી બાજુ, હું છું અહીંયા તને કંટ્રોલ કરવા માટે. પણ આપણે માયાદેવીને શરણે નથી જવાનું, આપણે તો ભગવાનને શરણે જવાનું છે. અને પછી નેક્સ્ટ આપણે જોવાના છે 10 નામ અપરાધ. તો આ જે 10 નામ અપરાધ છે એ પદ્મ પુરાણમાં પણ સૂચિબદ્ધ કરેલા છે. અને ચૈતન્ય ચરિતામૃત આદિ લીલા, આપણે ચૈતન્ય ચરિતામૃતના 3 ભાગ છે, આદિ લીલા, મધ્ય લીલા અને અંત્ય લીલા. તો એની અંદર આદિ લીલામાં આ ભાગ 8.24માં આ 10 નામ અપરાધ આપેલા છે. પ્રત્યેક વૈષ્ણવ ભક્તોએ આ 10 પ્રકારના અપરાધથી સદા બચીને રહેવું, જેથી શ્રી કૃષ્ણના ચરણ કમળમાં સિદ્ધાર્થી પ્રેમ પ્રાપ્ત થાય, મનુષ્ય જીવનનો પરમ લક્ષ્ય છે. આપણા બધાનો જ્યારથી આપણે ઇસ્કોનમાં જોડાયા છીએ, ભગવદ્ ગીતા ભાગવતમ સાંભળીએ છીએ, અને અત્યારે તો તમે જેટલા જોડાયા છો એ બધા દીક્ષા લેવા માંગો છો ને, દીક્ષાર્થીઓ છો, તો આપણે તો ખાસ આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આપણાથી કોઈ પણ નામ અપરાધ ના થાય. નામ અપરાધથી શું થશે કે આપણે જે ભગવાનની ભક્તિ કરીએ છીએ એ માઇનસ થઈ જાય છે, ઓછી થઈ જાય છે. આપણે તો પ્લસ કરવાની છે ને, તો એના માટે આપણે અવેર થવું પડશે કે કયા કયા આ 10 અપરાધ છે કે જેનાથી આપણે બચીને ચાલવાનું છે, કે આપણાથી આ 10 નામ અપરાધ ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ચલો તો જોઈએ. પહેલું છે
ભગવાનના નામ કે પ્રચારમાં સંપૂર્ણ જીવન સમર્પિત કરવા વાળા મહાભાગવતોની નિંદા કરવી. ઘણી વાર આપણે જાણતા અજાણતા આ કામ કરી દઈએ છીએ કે કોઈ પણ જે ભગવાનની સેવા કરી રહ્યું છે, જેમ કે આપણા ઇસ્કોન વાળા મોટા ભાગે બુક ડિસ્ટ્રીબ્યુશન માટે નીકળતા હોય છે ને, તો એમાંય ઘણા લોકોને તો એની પર એ લોકો કટાક્ષ કરતા હોય કે જો ને આ ચોટલી વાળા નીકળી પડ્યા છે ભગવદ્ ગીતા લોકોને આપવા, આ લોકોને કઈ કામ ધંધો લાગતો નથી. અથવા તો ભગવાનની જે કોઈ પણ રીતે સેવા કરી રહ્યું છે, નાનામાં નાની સેવા કેમ નથી કરતું? અત્યારે જો જે દીક્ષા લીધેલા છે, બધા ક્લાસ લઈ રહ્યા છે, કોઈ કારણસર આપણે ના ઈચ્છતા પણ આપણે કશું કદાચ કોઈના વિશે બોલાઈ જાય તો એ પણ આપણે નામ અપરાધ કર્યો કહેવાય. એટલે ભગવાનનો પ્રચાર કોઈ કરી રહ્યું હોય, પોતાનું જીવન એને સમર્પિત કર્યું. આપણે જો મંદિરમાં જે લોકો બ્રહ્મચારી હોય છે, કેટલા યુવાન પણ આપણને બ્રહ્મચારી તરીકે જોવા મળે છે, તો શું એને ભૌતિક ઈચ્છાઓ નહીં થતી હોય? નહીં, બધું એને બાજુ પર મૂકી દીધું છે. શેના માટે? ભગવાનની ભક્તિ કરવા માટે. પોતાનું જીવન એને ભગવાનને સમર્પિત કરી દીધું છે. તો આવા જે મહાભાગવતો છે એની નિંદા ક્યારેય નહીં કરવી જોઈએ. બીજો નામ અપરાધ છે શિવ, બ્રહ્મા, એના જેવા બીજા દેવી દેવતાઓના નામનો ભગવાનના નામના સમાન કે તેનાથી સ્વતંત્ર સમજવું જોઈએ નહીં. એટલે કે આપણે ભગવદ્ ગીતામાં જાણી ગયા છે કે ભગવાન શ્રી કૃષ્ણ એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. એમના સિવાય જે પણ કઈ છે શિવ, બ્રહ્મા, દેવી, બીજા દેવતાઓ, એ બધા શું છે? એમના અંશ માત્રથી છે. દરેકને પોતાનું કામ સોંપેલું છે. તો આપણે એવું ક્યારેય નહીં વિચારવાનું કે બ્રહ્મા ગણો, વિષ્ણુ ગણો, આ દેવી ગણો કે જે ગણો, બધા એક જ છે. ઘણા આવી રીતે જે ના સમજવું છે ને આવી રીતે કરતા હોય છે કે ભગવાનની પૂજા જ કરવાની ને પછી ગમે તે નહીં કરો, શું ફરક પડે છે? તો આપણે ભગવાનને અને બીજા દેવી દેવતાને એક સમાન નથી માનવાના કે બધા એક જ છે, એવું નથી માનવાનું. અને એવું પણ નથી માનવાનું કે ભગવાન શ્રી કૃષ્ણથી આ બધા ભગવાન નીચા છે. કેમ કે બધા ભગવાને જ બનાવેલા છે અને બધાને કામ સોંપેલું છે, એટલે એમને સ્વતંત્ર પણ નથી સમજવાનું. ત્રીજું છે ગુરુની આજ્ઞાની અવજ્ઞા કરવી કે તેમને સાધારણ મનુષ્ય સમજવા. આપણે ગુરુ બનાવીએ છીએ તો એના માટે આપણે ક્લાસ આવે છે ને IDC નો, કે કોને ગુરુ બનાવવા જોઈએ, કોણ ગુરુ થવાના માટે લાયક છે. તો આપણે જાણી સમજીને વિચારીને ગુરુ બનાવીએ છીએ. અને ગુરુ કોઈ પણ આજ્ઞા આપે તો એ આજ્ઞાનું પાલન કરવું એ શિષ્યની ફરજ છે. અને ગુરુને કોઈ એવું નહીં સમજવાનું કે સાધારણ મનુષ્ય છે, જેવું આપણું શરીર છે એવું એમનું શરીર છે, આપણને જેવું થાય છે એવું તકલીફ એમને થાય છે. પણ જે ગુરુ છે એ આપણા અને ભગવાન વચ્ચેની સાંકળ છે. જો ખબર હોય તમને તો આપણે પ્રભુપાદજીએ આખા વિશ્વમાં બધે 108 મંદિરો ઇસ્કોનના સ્થાપ્યા હતા, દરેક દેશમાં. હવે આપણને ખબર છે મુસ્લિમ કન્ટ્રીમાં હિન્દુ મંદિર બનાવવું ટુ મચ ડિફિકલ્ટ. હમણાં પણ આપણે જોયું છે કે બાંગ્લાદેશમાં મુસ્લિમો ઇસ્કોનને ટાર્ગેટ કર્યો છે, મંદિર તોડી કાઢ્યું, ભગવાનના વિગ્રહને નુકસાન પહોંચાડ્યું. તો આવા દેશો કે જ્યાં હિન્દુ ધર્મને લોકો કટ્ટર સમજે છે ત્યાં પણ પ્રભુપાદે પોતાના અનુયાયીઓને મોકલ્યા હતા કે જાઓ, આજ્ઞા કરી હતી પોતાના શિષ્યોને, જાઓ અને ત્યાં ઇસ્કોનનું મંદિર બનાવો અને ત્યાં તમે ભગવાનનો સંકીર્તનનો ફેલાવો કરો. તો ગુરુ જે આજ્ઞા કરે એ આજ્ઞા શિષ્યએ માનવાની જ છે. પ્રભુપાદજી જયારે શિષ્યોને લઈ નીકળે તો ગમે ત્યાં રસ્તામાં કહી દે કે જાઓ તમે અહીંયા ઉતરી જાઓ, આ કામ કરો. આગળ જઈને બીજાને કહે જાઓ અહીંયા ઉતરી જાઓ, આ કામ કરો. પણ ક્યારેય એમના શિષ્યોએ એમની અવગણના કરી નથી. એટલે ભગવાન ગુરુની આજ્ઞાને ક્યારેય એની અવજ્ઞા ન કરવી કે ગુરુને કોઈ સાધારણ માણસ છે એવું નહીં સમજવું. જો જ્યારે ભગવાન અવતાર લઈને આવે છે મનુષ્યનો, તો એ પણ મનુષ્યના જેમ જ રહે છે ને, મનુષ્યની જેમ ખાય છે, જે બધી એમનું યૌવન ને જે ક્રિયાઓ હોય છે બધી કરે છે. આપણને ખબર કૃષ્ણ તરીકે જ્યારે ભગવાને જન્મ લીધો હતો તો પોતાની લીલાઓ સંકેલવા માટે એમણે
શરીરને ત્યાગ કરવો પડ્યો હતો અને નિમિત્ત બનાવ્યો હતો એમણે જરાને કે એને બાણ વાગીને ભગવાનનું મૃત્યુ થાય. એટલે મનુષ્યની જેમ જન્મ લીધું છે એટલે મનુષ્ય જેવું કરવું જ પડે છે. એટલે ગુરુને આપણે સાધારણ મનુષ્ય નથી સમજવાના, કેમ કે ગુરુ ત્યારે જ બનાય છે જ્યારે કેટલું બધું એમણે ભગવાનની ભક્તિ કરી હોય અને કેટલું બધું બલિદાન આપ્યું હોય ત્યારે એ ગુરુ બન્યા છે. અને આપણાથી તો ઘણા ઊંચા છે ને ગુરુ. ચોથું છે વૈદિક શાસ્ત્રો અને પ્રમાણોનું ખંડન કરવું. આપણા જે વૈદિક શાસ્ત્રો છે, વૈદિક શાસ્ત્રોમાં ઘણું બધું કહેવામાં આવ્યું છે ને ઘણા અજ્ઞાનીઓ હોય છે કે જે એનું ખંડન કરતા હોય છે કે ના ના આવું બધું તો કઈ હોય નહીં, આ તો જેને વિચાર આવ્યો એને લખી દીધું, આ બધું સાચું થોડી હોય. ઘણા એવી રીતે કહે છે કે મહાભારત છે, રામાયણ છે, બધા કાલ્પનિક ગ્રંથો છે, ખરેખર આવું બધું કશું છે નહીં. તો આવી આપણે વૈદિક શાસ્ત્રો છે એનું ક્યારેય ખંડન કરવું ન જોઈએ. એમાં જે આપ્યું છે અક્ષરશઃ સાચું જ છે. હરે કૃષ્ણ મહામંત્રની મહિમાને કાલ્પનિક સમજવી. જે હરે કૃષ્ણ મહામંત્ર છે ને એ આપણને પુરાણોમાંથી મળેલો છે અને ચૈતન્ય મહાપ્રભુ કે જે પોતે કૃષ્ણના અવતાર છે એમણે આ મહામંત્રનો ફેલાવો આખા ભારતમાં કર્યો હતો. ફરી આખા ભારતમાં ભ્રમણ કરતા કરતા એમના જે શિષ્યો બનાવ્યા હતા શિષ્યોને પણ એ જ કહેતા હતા. એમને કોઈ દિવસ એવું નહીં કીધું કે હું ભગવાન છું તમે મારી પૂજા કરો, નહીં. એમના શિષ્યોને પણ એ શું કહેતા હતા કે તમે જાઓ અને મહામંત્રનો ફેલાવો કરો. એટલે આ જે મહામંત્ર છે એને એવું નહીં સમજવું કે કાલ્પનિક છે, આ તો હશે હવે કોઈને વિચાર આવ્યો ને લખીને આપણને આપી દીધું હશે, ક્યારે એને કાલ્પનિક ન સમજવું. પવિત્ર ભગવાન નામમાં અર્થવાદનો આરોપ કરવો. ભગવાનનું નામ કેવું છે? એકદમ પવિત્ર છે. પછી એનો અર્થવાદ નહીં કરવો. આ ભગવાનનો આ છે પેલા ભગવાનનું પેલું છે ને એવી રીતે એના ભાગ નથી પાડવાના આપણે. નામના બળ પર પાપ કરવું. હવે કોઈ વ્યક્તિ એવી છે કે જેને ખબર પડે કે હરે કૃષ્ણના મંત્રનો જાપ કરો ને તો તમારા બધા જ પાપ બળી જાય, એવું એને ખબર પડે શું કરશે ખબર? ચલો ને તારે બહુ બધા પાપ કરી લઈએ, પછી માળા કરી લઈશું, પછી પાછા પાપ કરીશું, પછી પાછા માળા કરી લઈશું. આવું કરીને ઘણા ગંગા નદીમાં નાહવા છે એમ કે ગંગા નદીમાં નાહો તો તમારા પાપ ધોઈ જાય. ગંગા નદીમાં નાક પકડી પકડી ડૂબકીઓ મારશે, ચલો હવે આપણે શુદ્ધ થઈ ગયા, પછી પાછા આવી જાઓ પોતાના ઘેર અને લાગી જાઓ જે કામ કરતા હતા એ કામમાં. વર્ષે 2 વર્ષે એકવાર જવાનું, હરિદ્વાર જઈને ડૂબકી મારી આવીશું. તો ખરેખર એવું હોતું નથી કે આપણે ભગવાન માળા કરવી અને પાપ પણ કરવું તો બધું ઝીરો થઈ જશે. આપણું પુણ્ય કશું આપણે પાસે રહેશે જ નહીં, ગમે એટલું નામ લઈશું. એટલે નામના બળ પર ક્યારે પાપ ન કરવું. હરે કૃષ્ણ મહામંત્રના જાપને વેદોમાં વર્ણિત એક શુભ સકામ એટલે કર્મકાંડના સમાન સમજવું. આપણે વેદોમાં કર્મકાંડ આપેલા હોય છે, જેમ કે યજ્ઞ કરવા, વિવિધ દેવી દેવતાઓના કર્મકાંડ આપેલા હોય છે. પછી એમાં પૂજા અર્ચન કઈ રીતે કરવું, કયા સમયે ભગવાનને કયો શ્લોક બોલીને રીઝવવા, બધું એમાં આપેલું હોય છે. તો જે હરે કૃષ્ણ મહામંત્ર છે એ પણ આપણા વેદોમાં આપેલો છે અને એક શુભ સકામ કર્મના સમાન છે. અશ્રદ્ધાળુ વ્યક્તિને હરિનામની મહિમાનો ઉપદેશ આપવો નહીં. જે વ્યક્તિને ભગવાનના નામમાં શ્રદ્ધા નથી તો એવી વ્યક્તિ સાથે આપણે ભગવાનના નામના મહિમાનો ઉપદેશ આપવાની જરૂર નથી, એ સમજી નહીં શકે. એટલે એવી વ્યક્તિને હા હરિનામનું કીર્તન કરે એટલું કહી શકાય, પણ હરિનામનું કીર્તન કરવાથી શું શું આપણને પ્રાપ્ત થાય છે, કયા આપણા બધા પાપ નષ્ટ થાય છે, એવું બધું કઈ એનો ઉપદેશ આપવો નહીં જોઈએ, કેમ કે એનામાં શ્રદ્ધા જ નથી. તો એ આ ઉપદેશને સમજી નથી શકવાનો, એ ઉપરથી આપણને ખોટા ઠેરાવશે. અને છેલ્લું 10મું છે ભગવાનના નામ જાપમાં પૂર્ણ વિશ્વાસ ન હોવો અને તેની અગાધ મહિમા શ્રવણ કરવા છતાં ભૌતિક આસક્તિ રાખવી. એટલે ભગવાનના નામમાં પૂર્ણ વિશ્વાસ નથી, ચલો નથી છતાંય નામ જપ કરે છે. નામ જપ કરવાની સાથે સાથે શું થાય છે કે ભૌતિક આસક્તિ, ભૌતિક દુનિયામાં જે બધી વસ્તુઓ છે મોહ માયા એમાં સપડાયેલા રહે છે, તો પછી એ પણ એક આપણો અપરાધ થાય છે. તો આ 10 અપરાધથી આપણે બચીને રહેવાનું છે. અને જે આપણને ચૈતન્ય મહાપ્રભુએ મહામંત્ર આપ્યો છે, જે કળિયુગનો મહામંત્ર છે, અને કળિયુગમાં શું કીધું છે? યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. કળિયુગનો
યજ્ઞ જ છે, જપ યજ્ઞ. તો એ આપણે સતત કરવાનો છે. અને આ બધા જે નામ અપરાધ છે એ નામ અપરાધ આપણાથી ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હવે આજે આપણે જે આ શિષ્ટાષ્ટકમ અને નામ અપરાધ જોયા એમાં કોઈને કોઈ પ્રશ્ન હોય સોરી તો પૂછી શકો છો.